હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ વામજા એજ્યુકેશન। આજના વિડીયોમાં આપણે સ્ટાન્ડર્ડ 8 મેથ્સ ચેપ્ટર નંબર 11 જેમનું નામ છે માપન તેમનું સ્વાધ્યાય 11.2 નો ક્વેશ્ચન નંબર 11 આપણે જોવાના છીએ અને આ ચેપ્ટરનો લેક્ચર નંબર 17 એટલે કે 17મો છે। જોઈએ પ્રશ્ન નંબર 11મો। આકૃતિમાં બતાવેલ ફોટો ફ્રેમની બહારની ધારનું માપ 24 સેન્ટીમીટર ગુણ્યા 28 સેન્ટીમીટર છે। જો આકૃતિમાં આ ટાઈપની કંઈક ફોટો ફ્રેમ બતાવેલી છે, એમાં આને કહેવાય બહારની ધાર, એમના પછી આને કહેવાશે અંદરની ધાર। તો એમાં બહારની ધારનું માપ 24 ગુણ્યા 28 એટલે કે આ 24 અને આ 28 છે। અંદરની ધારનું માપ અનુક્રમે 16 અને ગુણ્યા 20 છે એટલે કે આ માપ 16 છે અને આ માપ 20 છે। હવે જો ફ્રેમના ચારેય ટુકડાની જાડાઈ સમાન હોય એટલે કે આ ફ્રેમની આ જાડાઈ, આ જાડાઈ, આ જાડાઈ અને આ જાડાઈ કેવી છે? સમાન છે। તો ફ્રેમના પ્રત્યેક ટુકડાનું ક્ષેત્રફળ શોધો એટલે કે આ ટુકડાનું, આ ટુકડાનું, આ ટુકડાનું અને આ ટુકડાનું ક્ષેત્રફળ શોધવાનું છે। હવે જોજો, એ ટુકડાનું ક્ષેત્રફળ શોધતા પહેલા અમુક વસ્તુ આપણે વ્યવસ્થિત શીખવી જોશે। હવે તમે જોશો ને તો ફ્રેમ તમને એકદમ ઝૂમ થયેલી દેખાશે। તો જોજો, આ બાજુનું ક્ષેત્રફળ જેટલું થશે એટલું જ ક્ષેત્રફળ આ બાજુનું થશે, કારણ કે બંને સમાન છે। આ બાજુ બધે સમાન છે અને જાડાઈ પણ બંનેની સમાન છે। આ બાજુનું ક્ષેત્રફળ જેટલું થશે તેટલું ક્ષેત્રફળ આ બાજુના ટુકડાનું થશે। તો હું ટુકડાઓને કંઈક નામ આપી દઉં, તો આને હું પહેલા એ નામ દઈ દઉં, આ ટુકડાને બી નામ દઈ દઉં, આ ટુકડાને સી નામ દઈ દઉં અને આ ટુકડાને ડી નામ આપી દઉં। ઓકે, હવે જોવો જોઈએ હવે શું થશે તો કે આ ચારે ચાર ટુકડાઓ છે એ સમલંબ ચતુષ્કોણ આકાર છે, એ વસ્તુ ફાઇનલ છે। ઓકે, સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શું થાય? સમાંતર બાજુ 1/2 ગુણ્યા સમાંતર બાજુનો સરવાળો ગુણ્યા બંને સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર। તો કે બે સમાંતર બાજુ જોવાની, તો કે આમાં સમાંતર બાજુ કઈ? આ અને આનું માપ 24 અને આનું માપ 16, એ ડન છે। આનું અને આના ક્ષેત્રફળનું વિચારશું, આનું ક્ષેત્રફળ જેટલું આવશે એટલું આનું હશે, આનું જેટલું હશે એટલે આનું એટલું હશે, એટલે આ અને આ અત્યારે નહીં વિચારીએ, આ અને આ જ આપણે અત્યારે વિચારીએ। તો આમાં બે સમાંતર બાજુ મળી ગઈ। ઓકે, હવે આમાં આ બાજુનું માપ 28, આ અંદરની બાજુનું માપ 20, એટલે આમાંય સમાંતર બાજુ આપણને 28 અને 20 મળી ગઈ। એમના પછી હવે આ બંને સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર બંનેમાં શોધવું જોશે। તો જુઓ, આ પેલા બાજુમાં સમાંતર બાજુ વચ્ચેનું આ લંબ અંતર શોધશું તો કેવી રીતના ખબર પડે? તો કે આટલું અંતર આપણે શોધવાનું થાય, બરોબર? તો કે આ આખું આટલું અંતર છે કેટલું છે? 28 છે, એ આપણને ખ્યાલ છે, બરોબર? ઓકે, આ અંદરની બાજુનું આટલું અંતર છે એ 16 છે, એ પણ આપણને ખ્યાલ છે। સોરી, 16 આ આડું છે, જોજો આખું છે 28 છે અને આટલો ભાગ છે એ આટલો ભાગ થાય એટલે આ 20 છે। તો આ 28 અને આ 20, તો પહેલા તો 28 માંથી 20 બાદ કરી લઉં તો આપણને કેટલા ભાગનું ક્ષેત્રફળ મળશે? તો કે આ ભાગ અને આ ભાગ, એ બંનેનું ક્ષેત્રફળ મળશે। કેટલું થાય? 28 માંથી 20 બાદ કરું તો આ ભાગ અને આ ભાગ, બે રેડ કલરનો ભાગ અત્યારે તમને દેખાય છે, એ બે ભેગું મળી અને 8 થશે એનું ક્ષેત્રફળ। 28 માંથી 20 બાદ કરીએ તો 8, તો 8 થાય, તો આનુંય 4 થાય અને આનુંય 4 થાય। તો આ ભાગનું લંબ અંતર કેટલું થશે? 4। ફરી પાછું એકવાર સમજાવું છું, આખે આખું કેટલું છે? તો કાર્યું અહીંયા છે એટલું, એટલે કે આખે આખું છે 28। ઓકે, આટલો ભાગ કેટલો છે? આ છે એટલો, તો કે 20 છે એટલે 20। 28 માંથી 20 બાદ કરો તો કેટલા થાય? તો કે આખે આખામાંથી આટલું બાદ કરીએ તો 8 મળે, 28 માંથી 20 બાદ કરીએ તો આટલા મળે, તો એ બાદ કરી દીધું એટલે આટલો ને આટલો ભાગ બાકી રહ્યું, આ બે ભેગું થઈ અને 8 થયું, એટલે કે આનુંય 4 અને આનુંય 4, 4 2 8 થાય, બરોબર? એટલે કે આ 4 સેમી અને આ પણ 4 સેમી થશે, એટલે કે આ ભાગ આપણને મળી ગયો 4 સેન્ટીમીટર। તો અહીં લખી નાખું 4 સેમી। એવી જ રીતના આ બાજુમાં આપણે આ બીમાં આપણે શોધવું હશે લંબ અંતર, તો આટલો ભાગ થયો, હાંજી આટલો ભાગ થયો, તો આખે આખો ભાગ કેટલો છે? 24, એમાંથી આટલો ભાગ કેટલો છે? 16। 24 માંથી જ્યારે હું 16 બાદ કરું તો કેટલું મળે? તો કે 24 માંથી 16 જાય તો 8, તો આમાં પણ એવી જ રીતના આ ભાગ અને આ ભાગ બંને કેટલો મળ્યો? 8, એટલે આનોય 4 થશે અને આનોય 4 થશે। અને રકમમાં એક વસ્તુ કીધેલી છે કે આની જાડાઈ જેટલી છે એટલી જ જાડાઈ આની છે, એટલી જ જાડાઈ આની છે ને એટલી જ જાડાઈ આની છે, તો આનું 4 મળ્યું, તો આનું કેટલું મળે? 4 જ મળવાનું છે। એમ છતાંય આપણે શોધી લીધું, તો આ બાજુએ આપણને મળ્યું 4 સેમી। ઓકે, હવે આપણે દાખલા ઉપર આવી જાય। એ ભાગનું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા બે સમાંતર બાજુઓનો સરવાળો ગુણ્યા બે સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર કૌંસ પૂરો, ચાલો, બરાબર 1/2
ગુણ્યા સમાંતર બાજુનો સરવાળો આ છે 16, આ છે 24, 16 વત્તા 24 ગુણ્યા લંબ અંતર કેટલું મળ્યું? બધાનું લંબ અંતર આપણને ખબર છે 4 સેન્ટીમીટર જ છે, તો કેટલું છે? 4 સેન્ટીમીટર, એટલે ગુણ્યા 4. હવે 16 વત્તા 24 પેલા કરી લેવાય, તો 6 વત્તા 4 10 નો 0 વધી પડી 1, 2 ને 1 3 ને 1 4, એટલે કેટલા થયા? 40. તો લખું 1/2 ગુણ્યા 40 ગુણ્યા 4. છેદ ઉડતા હોય ને છેદ ઉડાડો, 2 2 4 એટલે 2 વધ્યા, 40 2 શું મળે? 80 મળે. 80 બરાબર 80. એકમ શું છે બધાના જોવો જોઈએ, સેન્ટીમીટર એકમો આપેલા છે અને આ ક્ષેત્રફળ છે એટલે સેમી વર્ગ. એકદમ સરસ, તમને આટલી વસ્તુ સમજાઈ ગઈ હશે. આખો દાખલો જો કે હવે સમજાઈ જ ગયો હશે. હવે જોજો આ ભાગ કેટલું આવ્યું? 80. તો મેં કીધું હતું કે આ ભાગનું ક્ષેત્રફળ જેટલું છે એટલું જ આ ઉપરના ભાગનું ક્ષેત્રફળ હોય, તો આ સી ભાગનું ક્ષેત્રફળ એ કેટલું થાય? 80 જ થાય. તો આપણે લખીએ કે તેથી સી ભાગનું ક્ષેત્રફળ બરાબર એ પણ 80 સેમી જ હશે. સેમી વર્ગ, ક્ષેત્રફળ છે એટલે ખાલી સેન્ટીમીટર લખીને ન આવવું, સેન્ટીમીટર વર્ગ જ એક્ઝામમાં લખવું. ચાલો, એક સાથે બે ભાગના ક્ષેત્રફળ મળી ગયા, એક તીર દો નિશાન. ઓકે, આનું કેટલું મળ્યું? 80. આનું કેટલું મળ્યું? 80. હવે આનું ને આનું શોધીએ. તો હવે બી ભાગ, તો લખું બી ભાગનું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા 2 સમાંતર બાજુઓનો સરવાળો ગુણ્યા 2 સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર બરાબર 1/2 ગુણ્યા 2 સમાંતર બાજુનો સરવાળો. આ કેટલો છે? 28. આ કેટલો ભાગ છે? 20. તો 28 વત્તા 20 ગુણ્યા આ લંબ અંતર કેટલું છે? 4 સેન્ટીમીટર ગુણ્યા 4. ચાલો પેલા છેદ ઉડાડવો હોય તો છેદ ઉડાડ દઈ, 2 2 4. હવે 28 વત્તા 20 થશે 48, એટલે કે 48, અને ગુણ્યા 2 છે એ ગુણ્યા 2. હવે 48 2 કરવા હોય તો 8 2 16 નો છગડો વધી પડી 1, 4 2 8 ને 1 9, કેટલા થશે? 96 બરાબર 96. એકમ શું હતા? તો કે સેન્ટીમીટર વર્ગ. તો આ બી ભાગનું ક્ષેત્રફળ મળ્યું. તો બી ભાગનું ક્ષેત્રફળ જેટલું છે એટલું જ કી ભાગનું છે? તો કે ડી ભાગનું. તો લખું તેથી ડી ભાગનું ક્ષેત્રફળ બરાબર 96 સેન્ટીમીટર વર્ગ. અહીંયા તમારે નોંધમાં ફરી પાછું બી ભાગનું ક્ષેત્રફળ કરીને 96 સેન્ટીમીટર વર્ગ એવું લખવું હોય તો એમ લખી શકો, પછી નીચે પાછું ડી ભાગનું ક્ષેત્રફળ લખી નાખવાનું. આની સાથે સાથે સરસ મજાનો આ સ્વીટ દાખલો કહી શકાય તેવો દાખલો પૂરો થાય છે. એકવાર સમજાઈ જાય તો જિંદગીમાં કોઈ દિવસ આ દાખલામાં ભૂલ પડે નહીં. અને આની સાથે સાથે સ્વાધ્યાય 11.2 પણ મેં તમને આખું કરાવી દીધું. જો સમજાણું હોય તો ચોક્કસથી તમારે વિડીયોને લાઇક કરવાનો છે. તમને સમજાણું છે કે નહીં તે મને ખબર કેવી રીતના પડે, તો એ તમારે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવવાનું રહેશે, તો હું સમજી જઈશ કે તમને સમજાણું છે કે નથી સમજાણું. તથા આ વિડીયોમાં તમારે તમારા મિત્રો પરિવાર દોસ્તો સાથે ચોક્કસથી શેર કરવાનો છે. ચેનલમાં સબસ્ક્રાઇબ ન કરવી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવવાનું છે. અને હા, તમારા ધોરણનો કોર્સ ખરીદવા માટે પ્લે સ્ટોરમાંથી વામજા એજ્યુકેશન એપ્લિકેશન ડાઉનલોડ કરો. ધન્યવાદ.